नमो वरियंदाणम नमो सिद्धाणम नमो आयर्याणम नमो वज्जायाणम नमो लोयसो वसाऊणम एषो पंच नमकारो सर्व पाव पनाशनो मंगला सौवेशी परमं वै मंगलम मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभु मंगलम शूलभद्राद्या जैन धर्मोस्तु मंगलम। प्रवचन नो विषय से पुण्य नो मेरु पर्वत। आज थी 2548 वर्ष पूर्वे प्रभु वीरना वखत नी अंदर मा थयेला एक पुण्य पुरुष एक धन्य पुरुष धन्य कुमार नु आ चरित्र धन्य कुमार नी आ कथा प्रभु महावीरना वखत नी अंदर मा बनेला धन्य कुमार नी आ कथा आपने एक पुण्य तत्व नो महिमा पुण्य तत्व नो प्रभाव पुण्य तत्व नी महत्ता अने पुण्य तत्व नी जरूरियात आपने बतावी जाय छे। आ कथा एकली पुण्यशाली नी कथा नथी परंतु पुण्यशाली पुण्यशाली केवी रीते बन्या सेना माटे बन्या ए पुण्य तत्व नी महत्ता बतावे छे। एटले के एक अर्थ मा जोवा जाओ तो आ पुण्य कथा छे अने आ पुण्य केवी रीते आवे क्यांथी आवे केवी रीते बंधाय जीव मात्र ने जे जरूरी छे डगले पगले जरूरी छे श्वासे श्वासे जरूरी छे हर घड़ीए हर पल जेनी जीवन में जरूरियात पड़े छे ए पुण्य तत्वनी महत्ता एटली बधी मगज में फीट बतावा माटे सामे दृष्टांत तरीके एक्जाम्पल तरीके धन्य कुमार नु चरित्र बताव्यु के जो आ युवक डगले पगले सफलता ने पाम्यो बधुज छोड़ीने निकळ्यो छता पण संपत्ति जाने के एने पाछळ फॉलो करी रहेली छे। जेनी पासे पुण्य नथी ए व्यक्ति ने संपत्ति नी पाछळ सुविधाओं नी पाछळ पदार्थों नी पाछळ भागवू पड़े छे अने जे व्यक्ति नु पुण्य सलामत छे पुण्य मजबूत छे सुविशुद्ध पुण्य करीने आवेला छे एनी पाछळ पदार्थों संपत्तिओ सत्ता आ बधुं एने फॉलो करे ए ज्यां जाय ते पहोंची जाय। केटलाक जीवोनी एवी हालत छे के संपत्ति होय त्यां एने जवुं पड़े छे अने आवा पुण्यशाळीनी एक अद्भुत कथा छे के ज्यां जाय त्यां संपत्ति एनी पाछळ जाय छे। गायनी पाछळ जेम वाछरडुं जाय एम पुण्यशाळीनी पाछळ पुण्य तत्व आवतुं जाय छे पण पुण्य तत्वनी पाछळ भागशो तो पुण्य नहीं मळे। पुण्य कहे छे के मने जीवनमां लावो छे तमे धर्म जीवननी अंदरमां लई आवो। वरसाद पड़े एटले घास उगी जाय वरसाद पड़े एटले खेतरमां पाक आपोआप पैदा थई जाय एवी रीते धर्म तत्वनो वरसाद जीवननी अंदरमां लावो पुण्यनो घास आपोआप पैदा थई जवानो। अने आ भवनी अंदरमां जेटली पण सुख सुविधा सगवड़ साधनों सामग्रीओ संपत्ति सत्ता जे पण काय मळ्युं छे ए गया भवना करेला धर्मनी जाहेरात छे ए बधुं आपणने बतावे छे। आजे मारी पासे बोलवानी चालवानी दिखवानी जोवानी के बधी जे शक्ति छे आ समग्र विश्व पासे जे आजे जे पण काय छे ए गया भवना करेला धर्मनी जाहेरात छे। अने आ भवनी अंदरमां आ भवनी अंदरमां करातो धर्म ए आवता भवनुं सुखनुं रिजर्वेशन छे सुख एटले पुण्यनुं रिजर्वेशन छे। हवे आ सीधो हिसाब जो मगजनी अंदरमां नहीं बेसे पछी एने वारंवार कहेवुं पड़े पूजा करवा जाओ देरासर जाओ उपवास वगैरे करो वर्षितम करो आराधना करो नववाणुं करवा जाओ सुपात्र दान करो अनुकंपा दान करो कोई जीवदयाना कार्य करो कोई व्यक्ति ने जीवन में सहाय वगैरह करो आ बधुं एने केम समझावुं पड़े छे कारण के एने मगजनी अंदर में ए वात नथी बेठी के धर्म द्वारा ज पुण्य छे अने पुण्य द्वारा विश्वनी सगरी वस्तुओं मने आवीने मळवानी छे। हवे ए सत्य मगज में नथी बेठो एटला माटे आ कथा आपणने बतावे छे के जोई लो आ पुण्यशाळीनी कथा जो तमने धन्य कुमार गमे छे धन्य कुमार ने जे जे वस्तुओं मिली छे बधाने गमे छे कोणे नथी गमतुं खाली खेतरनी अंदर में पग मूके अने निधान पैदा थई जाय थोड़ू मात्र हर चलाव्यू अने आखी जमीन माथी सोनानो घड़ो बार आवी जाय आवुं तो कोणे न गमे कई व्यक्ति ने आवी इच्छा न थाय हूँ ज्यां पण जाऊं त्यां पगले पगले निधान पैदा थाय पगले पगले सुखना ढगला पैदा थाय आ बधुं ज थई शके छे आनाथी पण वधु थई शके छे जो जीवननी अंदर में पुण्य तत्वनुं सर्जन कर्युं हशे तो। हवे आ पुण्य तत्वने समजवा माटे
પુણ્યના ચાર વિભાગને સમજવા પડશે અને એ પુણ્યના ચાર વિભાગને આપણે નવી રીતે સમજવા છે. ભલે બે ચાર દિવસ જાય પરંતુ આ પુણ્ય તત્વના ચાર ભેદ ચાર વિભાગને આપણે સમજવા પડશે. નંબર વન, પુણ્ય બાંધતી વખતે સદબુદ્ધિ હતી અને ઉદયમાં આવ્યું ત્યારે પણ સદબુદ્ધિ હોય, આવું પુણ્ય જીવનમાં મળે તો બહુ મજાનું વરદાન બની જાય. બાંધ્યું ત્યારે પણ સદબુદ્ધિ અને ઉદયમાં આવ્યું ત્યારે પણ સદબુદ્ધિ, આ એક જીવનનું મોટું વરદાન છે. પુણ્ય જ્યારે સર્જન કરીએ છીએ, પુણ્ય જ્યારે પેદા કરીએ છીએ, એટલે પુણ્ય પેદા થાય છે ધર્મ દ્વારા. ડાયરેક્ટ પુણ્ય તો જીવનમાં નેવર ક્યારેય પણ નહીં આવે. વરસાદ આકાશમાં તો જ આવે છે કે સમુદ્રમાંથી વાદળ બંધાય, વાદળની અંદરમાં પાણી જમા થાય અને એ વાદળ જમીન ઉપર મીઠું પાણી વરસાવે. મીઠું પાણી સીધું પેદા થતું નથી, દરિયામાં દરિયાના ખારા પાણીમાંથી મીઠું પાણી પેદા થાય. એમ ધર્મ તત્વમાંથી જીવનમાં પુણ્ય તત્વ પેદા થાય છે. હવે આ પુણ્ય તત્વ જ્યારે બાંધતી હતા, એટલે જ્યારે કે ધર્મ કરતા હતા ત્યારે પણ સદબુદ્ધિ હતી. સદબુદ્ધિથી ધર્મ કર્યો, સારા ભાવથી ધર્મ કર્યો અને પુણ્ય જ્યારે ઉદયની અંદરમાં આવ્યું ત્યારે પણ સદબુદ્ધિ ટકી ગઈ. ધર્મ કરતી વખતે સદબુદ્ધિ હોય એટલે પુણ્ય બાંધતી વખતે સદબુદ્ધિ આવી ગઈ. આ દ્રષ્ટાંત આપણને જોવા માટે દેખાય છે સારી ભદ્રજી અને ધંધાજીની અંદરમાં. ગત ભવની અંદરમાં ખીર વોરાવી ત્યારે સદબુદ્ધિ હતી અને એના કારણે પુણ્ય તત્વ ઉદયની અંદરમાં આવ્યું ત્યારે પણ સદબુદ્ધિ છે. હવે બીજો ભેદ છે, પુણ્ય બાંધ્યું, પુણ્યનો બંધ કર્યો ત્યારે તો સદબુદ્ધિ હતી, પરંતુ ઉદયની અંદરમાં આવ્યું ત્યારે દુર્બુદ્ધિ આવી ગઈ. કેમ? કારણ કે પુણ્યના બંધ પછી જે પસ્તાવો કર્યો, પુણ્યનું સંરક્ષણ કરી ન શક્યા, પુણ્યનો બચાવ ન કરી શક્યા, એટલે પુણ્યના પરમાણુઓ ટ્રાન્સફર થઈ ગયા, સંક્રમણકરણ થઈ ગયું, એટલે પુણ્યનો બંધ કર્યો. એ વખતે તો સદબુદ્ધિ હતી પરંતુ ઉદયની અંદરમાં આવ્યું ત્યારે દુર્બુદ્ધિ પેદા થઈ ગઈ. જેમ કે મમ્મણ શેઠ, મહાત્માને લાડવો વોરાવ્યો ત્યારે સદબુદ્ધિ હતી પરંતુ પાછળથી પસ્તાવો કર્યો, પાછળથી આંસુ પાડ્યા, પાછળથી રડવાનું કામ કર્યું અને એના જ કારણે એ મમ્મણ શેઠને પુણ્ય ઉદયની અંદરમાં આવ્યું ત્યારે દુર્બુદ્ધિ જાગી. અને એવી દુર્બુદ્ધિ જાગી કે જે દુર્બુદ્ધિના કારણે એને સંપત્તિ મળી તો ખરી પરંતુ સંપત્તિનો ઉપયોગ ન કરી શક્યો. પ્રભુ મહાવીરના 14 ચોમાસા રાજગુરી નગરીની અંદરમાં થયા, મતલબ 2000થી વધુ દિવસ પ્રભુ મહાવીર રાજગુરી નગરીની અંદરમાં રહ્યા, પરંતુ એક પણ દિવસ મમ્મણ શેઠ પરમાત્માની દેશનાની અંદરમાં હાજર રહેવાની ઈચ્છા નથી કરી શક્યા, જઈ પણ નથી શક્યો. કેમ? કારણ કે પુણ્ય બાંધ્યું ત્યારે સદબુદ્ધિ હતી પરંતુ ઉદયમાં આવ્યું ત્યારે દુર્બુદ્ધિ આવી ગઈ. આ પુણ્ય તત્વના બે ભેદ આજે આપણે સમજ્યા, બીજા બે ભેદ આપણે આવતીકાલે સમજીશું. પરંતુ હવે વિચારી લો કે આપણે જ્યારે પુણ્ય તત્વને બાંધીએ છીએ ત્યારે સદબુદ્ધિ હોય છે કે દુર્બુદ્ધિ હોય છે? સદબુદ્ધિ એટલે નિતાંત મારા આત્મકલ્યાણ માટે, માત્ર ને માત્ર કર્મ નિજરા માટે હું આ તપ કરું છું, બીજી કોઈ જ મને ઈચ્છા નથી. મારું એનાથી બહુમાન થાય, મારી વાહવા થાય, મારી યશ કીર્તિ ફેલાય, હું આ પ્રવચન આપું અને પ્રવચન બાંધતી વખતે મને પુણ્યનો બંધ તો થાય છે. લાખો લોકો, હજારો લોકો જ્યારે આ પ્રવચન સાંભળતા હોય અને એના દ્વારા એ લોકોના મનની અંદરમાં જે શુભ ભાવો પેદા થાય એને ઉત્પન્ન કરવાની અંદરમાં હું નિમિત્ત બનું અને જો અનુમોદના કરું, વા પ્રભુ તમારી કૃપા, ગુરુદેવની કૃપા, બસ આ માત્ર એ જ ભાવને લક્ષ્યની અંદરમાં રાખીને જો હું ધર્મ ક્રિયા કરું તો મને પુણ્યનો બંધ થવાનો અને પાછો સદબુદ્ધિ વાળો પુણ્યનો થવાનો. પરંતુ બતાવી રહ્યો, મારી શક્તિ બતાવી રહ્યો, મારી હોશિયારી બતાવી રહ્યો, લોકોને ખબર પડે કે મને કેવું સારું બોલતા આવડે છે, આવો ભાવ જો મનની અંદરમાં આવી જાય તો માનવું પડે કે પુણ્ય બાંધતી વખતે તો સદબુદ્ધિ હતી પરંતુ પાછળથી મેં અભિમાન કર્યો, અહંકાર કર્યો, પસ્તાવો કર્યો કે કાંઈ પણ કર્યું, એટલે એ જીવનની અંદરમાં દુર્બુદ્ધિ આવી ગઈ. એટલે પુણ્ય ઉદયમાં આવે છે ત્યારે દુર્બુદ્ધિ આવે છે. અને યાદ રાખજો, પુણ્યનો બંધનો સમય ભલે અલ્પકાળનો હોય પરંતુ એનો ઉદયનો સમય તો બહુ લાંબો હોઈ શકે છે. ગત ભવની અંદરમાં આ સંગમ અને ધન્નાજીએ, ધન્યકુમારે ખીર કેટલો સમય વોરાવી? કલાક વોરાવી, 4 કલાક વોરાવી, 20 કલાક વોરાવી? નો, માત્ર મહાત્મા ઘરે વધાર્યા અને બસ મહાત્મા ઘરે આવ્યા, ધર્મલાભની બૂમ પાડી, મહાત્માએ ગોછી પાણીનું પાત્ર ખોલ્યું અને તપેલી અંદરમાંથી ઉલટી વારી. આ પ્રક્રિયા કરતા કરતા, આટલી ક્રિયા કરતા કરતા માણ કદાચ 5 મિનિટ પણ પસાર નહીં થઈ હોય,
परंतु ये 5 मिनिटनी अंदरमां जे पुण्यनो बंध बांध्यो, सुविशुद्ध पुण्यनो बंध बांध्यो, उत्कृष्ट कक्षानो जे पुण्यनो बंध बांध्यो, अने एना कारणे जे जीवन उदयनी अंदरमां आव्युं, पुण्य उदयनी अंदरमां आव्युं, मतलब पुण्य बंध करवानो समय तो बहु अल्पकालनो होय छे, परंतु ए अल्पकालनी अंदरमां भावधारा उत्कृष्ट कक्षानी पहोंचावी, भावधारा ऊपर ने ऊपर लई गया, अने एना कारणे पुण्य तत्व केटलुं जबरदस्त उदयनी अंदरमां आव्युं, अने एना कारणे पुण्य तत्व उदयनी अंदरमां आववाना कारणे आखी जिंदगी सुंदर मजानी चालती गई, आखी जिंदगी सुंदर मजानी गई, अने उत्तम कक्षानुं पुण्य बांधीने बैठा। एटले फरीवार याद करावुं छुं के पुण्य तत्व बांधवानो समय भले अल्पकालनो होय, परंतु पुण्य उदयनी अंदरमां आवे छे त्यारे अपरंपार रीते पुण्य उदयनी अंदरमां आवे छे। आ वात आपणने धन्यकुमारमां जोवा माटे मळे छे। केटलुं बधुं उत्कृष्ट कक्षानुं आ व्यक्तिनुं पुण्य छे। खाली खेतरनी अंदरमां थाक्या पाक्या बहार बैठेला हता, अने एनी विशिष्ट प्रकारनी जे आकृति, एनो शरीरनो जे आकार, एनी जे राजवंशीय तेज, आ जोया पछी लोको आभा बनी गया, अने आभा बनी जवाना कारणे ओलो खेडूत सामेथी बोलाव्यो, मफतनी अंदरमां जमवू नथी एम करीने ज्यारे हर चलावानी अंदरमां गया, अने हर चलावाना कारणे अंदरमांथी जे चरु अने निधान प्रगट थयो, अने ए निधान मल्या पछी कदाच कही सकतो होतो निदान मारा कारणे मळ्युं छे, निदान मैं काढ्युं छे, हूँ हतो तो आ निदान मळेलुं छे, आवुं मगजनी अंदरमां ए कही पण सकता हता, परंतु निदान एने सौंपी पण दीधुं। ओलो खेडूत तो आभो बनी गयो। आ जमानानी अंदरमां आवो माणस होई सके? જ્યાં લોકો થોડા ઘણા પૈસા માટે એકબીજાના સંબંધોની શરમને ખતમ કરી નાખે, એકબીજાની સામે કોર્ટે ઉપર ચડવાની અંદરમાં જાય, આ કથા સાંભળ્યા પછી આપણને પણ મનની અંદરમાં થાય, અરે યાર એની કક્ષા કઈ અને મારી કક્ષા કઈ, ક્યાં એની ઉત્તમ અને ઉન્નત કક્ષા છે? આટલી બધી શ્રીમંતાઈ અને સંપત્તિ જ્યારે પોતાના ભાગ્યથી પોતાના પુણ્યથી મળેલી છે, કહી શકતો હતો દોસ્ત ભલે ખેતર તારું છે, આ સંપત્તિ તો મારી ગણી શકાય, તને આમાંથી એક પણ અધિકાર નહીં મળે, અને ઓલો ખેડૂતો કશું જ ના કરી શકે તેની સામે। ધન્ય કુમારની પાસે શરીરની તાકાત પણ એવી હતી, ધારત તો એ વ્યક્તિને દબડાવી શકતો હતો, દબાવી શકતો હતો, પરંતુ એવું કશું જ કર્યા વગર જેવું નિધાન પ્રગટ થયું અને નિધાન સીધું એના હાથની અંદરમાં આપી દીધું, અને પોતે નિષ્ફળ મૂર્તિ બનીને ચાલી નીકળ્યો। ઓલી વ્યક્તિ તો આશ્ચર્ય પામી ગઈ કે આટલી બધી નિષ્ફળ હતા, આટલી બધી વ્યક્તિ વૈરાગી બની શકે એમ છે। અને ધન્યકુમાર તો એક સાધુ અને સંન્યાસીની જેમ, એક નિષ્ફળ હતાની પ્રતિમાની જેમ ભોજન લીધું, ઓલા ખેડૂતનો અતિશય આગ્રહ થયો, છતાં પણ એમાંથી એક પણ પૈસો લીધા વગર ઉલટાનું એમ કહે છે કે ભાઈ આનો માલિક તો તમે જ છો, આમાં આની ઉપર મારી રીતે માલિકી કેવી રીતે કરી શકાય, આ તમારું ખેતર છે, તમારા ખેતરમાંથી જે નીકળ્યું છે માલિક તમે જ કહી શકાય। ધન્યકુમારના ગયા પછી ખેડૂત વિચારવા લાગ્યો, આવા ઉત્તમ પુરુષ પાસેથી આ ધન મને મળ્યું, હું તો ખરેખર નસીબદાર છું, મારા ખેતરની અંદરમાં આવી પુણ્યશાળી વ્યક્તિના પગલા થયા, ખરેખર ભાગ્યવાન છું। એની પત્ની પણ કહે છે કે શું આ ઉત્તમ વ્યક્તિના પગલા થયા, આવી ઉત્તમ વ્યક્તિ આપણા આંગણે આવી, આપણું ભોજન એને સ્વીકાર્યું, જાણે કે ભગવાન, જાણે કે ધરતી ઉપર મનુષ્યના રૂપે આવ્યા, અને જાણે કે ચાલી ગયા, હવે શું કરીશું? એ વખતે ખેડૂત વિચારે છે કે ભાઈ આ દુનિયાની અંદરમાં જેમ આવા ઉત્તમ પુરુષો હોય છે, એમની સામે આવા ઈર્ષારૂ પણ વ્યક્તિઓ દુનિયામાં હોય છે, જે લોકોને પારકાનું ઘર ભાંગવાની અંદરમાં રસ હોય છે, પારકાનું ઘર ભાંગવાની અંદરમાં રાજી રહેતા હોય છે। હવે આ નિધાન મળ્યું છે એ વાત છુપી તો રહેવાની નથી, કારણ કે નવું ઘર બનાવીશ, આખી મારી લાઈફસ્ટાઈલ બદલાઈ જવાની, લોકો વિચારે છે તો ખરા, અરે આ રાતોરાત આટલા પૈસા ક્યાંથી લઈ આવ્યો, રાતોરાત આટલું બધું ધન અમાપ સંપત્તિ ક્યાંથી લઈ આવ્યો? અને ઈર્ષારૂ વ્યક્તિ રાજાને જઈને ફરિયાદ તો કરવાના કે ભાઈ આની પાસે કોઈ નિધાન મળેલું છે। અને જૂના સમયની અંદરમાં રિવાજ હતો કે ભલે ખેતર પોતાનું હોય, જમીન પોતાની હોય, પરંતુ એ જમીનમાંથી જે પણ કાંઈ નીકળે એની માલિકી રાજાની ગણાતી હતી, કારણ કે રાજા ભૂપતિ કહેવાય છે, ભૂ એટલે જમીન, જમીનનો માલિક રાજા કહેવાય, અને જમીનમાંથી જે પણ ચીજ પેદા થાય એ બધો જ હક રાજાનો લાગી શકે। અને ખેડૂત વિચાર કરે કે આવો ઉત્તમ પુરુષ તો મને બધા જ પૈસા આપીને ગયો, કરોડો રૂપિયાનું ધન મને આપીને ગયો છે, પરંતુ જો ઈર્ષારૂ વ્યક્તિને ખબર પડી અને જઈને રાજાના કાન ભંભેર્યા, રાજા તો કાચા કાનના હશે,
મોટા ભાગે રાજાઓ કાચા કાનના હોય અને એ લોકોની વાત સાચી માની લીધી અને જો મને કેદની અંદરમાં નાખ્યો અને આ સર્વ ધન લઈ લીધું ઉલટાનો આનાથી વધારે દુઃખી બની જઈશ. ધન તો જશે, ઇજ્જત પણ જવાની અને જેલની ચક્કી પીસવાની. આના કરતા સારું કામ એ છે કે પહેલેથી જઈને રાજાને હકીકત જણાવી દઉં. એટલે રાજાને કોઈ ફરિયાદ કરે એની પહેલા જઈને રાજાને હું બતાવી તો દઉં. જોજો ધન્યકુમારની ઉત્તમતા, ધન્યકુમારે સારા ભાવથી આપેલું ધન હતું માટે આ વ્યક્તિને મનમાં પણ સારા વિચાર આવ્યા. નીતિથી કમાયેલા પૈસા નીતિના વિચારો આપે, સારા વિચારો આપે, અને અનીતિથી કરેલા ધન, અનીતિથી કમાયેલા પૈસા મનની અંદરમાં દુર્બુદ્ધિ પેદા કરી આપવાના. હવે રાજાની પાસે જઈને કહેવાનો વિચાર એને શેના માટે આવ્યો? કારણ કે ધન્યકુમારે એને સારા ભાવથી ધન આપેલું હતું, ધન્યકુમારે એને સારા વિચારથી ધન આપેલું હતું. હવે રાજાની પાસે ખેડૂત ગયો છે, ભેટનું લઈને ગયેલો છે. રાજા પૂછે કે તું આવું સોનામૂર ક્યાંથી લઈ આવ્યો, તારી પાસે આવી ઉત્તમ ચીજો ક્યાંથી આવી ગઈ? અરે યાર, તું તો ખેડૂત છે. અને એ વખતે ખેડૂત કહે છે કે રાજન, હું આપને એક બહુ મજાની વાત બતાવવા માટે આવ્યો છું. એવા એક પુણ્યશાળી પવિત્ર પુરુષના પગલા મારા ખેતરની અંદરમાં થયા અને રાજન મારા જીવનના દેદાર બદલાઈ ગયા, મારી આખી જીવનની વાસ્તવિકતાઓ બદલાઈ ગઈ, મારા જીવનની અંદરમાં રંગોરી પુરાઈ ગઈ, મારા જીવનની અંદરમાં રંગ છટાવો ફેલાઈ ગઈ, મારા જીવનની અંદરમાં ઉત્સવના દિવસો પેદા થઈ ગયા. રાજા પૂછે, શું થયું? કોણ વ્યક્તિ એવી આવી? કોણ તને આટલું બધું ધન આપી ગયું? અને ખેડૂતે આખી વાત માંડીને કરી, રાજન થોડા દિવસ પહેલાની આ ઘટના છે. ખેતરની અંદરમાં રોજની જેમ કામ કરતો હતો અને બપોરનો સમય હતો, મધ્યાહનનો સમય, અને મારા ખેતરની બહાર એક વૃક્ષ નીચે કોઈ દિવ્ય આકૃતિ ધરાવનારો એક પુરુષ, જેને જોતાની સાથે આપણને અહોભાવ થાય, વાલ કરવાનું મન થાય એવા સુંદર મજાની આકૃતિ ધરાવનારો કોઈ રાજવંશીય પુરુષ આરામ કરવા માટે બેઠેલા હતા. અને એ જ વખતે મારી પત્ની સુંદર ભોજન લઈને આવેલી હતી. મને પણ મનમાં એટલા સંસ્કારો તો ખરા, પિતાએ એટલા સંસ્કારો આપેલા કે અતિથિને ભોજન કરાવવું અને પછી ભોજન જમવું. અને આ મારા જ ખેતરના બહાર ઝાડ નીચે, વૃક્ષ નીચે આરામ કરતા, આરામ ફરમાવતા રાજવંશીય પુરુષને જોયા અને મને થયું કે ચલો થોડું ભોજન એમને પણ કરાવું. રાજન, મેં જઈને જ્યારે એમને વિનંતી કરી કે આપ પધારો, થોડું ભોજન સ્વીકારો, રાજન શું તમને વાત કરું, કેવી ધરતી ઉપર આવા ધન્ય પુરુષો જીવંત છે. એને કીધું કે દેખો, હું મફતનું ભોજન નથી કરતો, મારો પણ એક કુલાચાર છે, મારો પણ એક શિષ્ટાચાર છે, મારી પણ એક મેનર્સ છે, મારું પણ એક મોરલ્સ છે. હું છે ને મફતમાં ભોજન નહીં કરું, તમે કહેતા હો થોડોક સમય આ ખેતરમાં થોડીક મહેનત કરું, મજૂરી કરું અને પછી હું તમારું ભોજન સ્વીકારું. રાજન, આવા તેજસ્વી પુરુષની પાસે કામ કરાવવું એ પણ મને અયોગ્ય લાગ્યું, ઉચિત ન લાગ્યું. છતાં પણ એ એમને કામ કરવા તૈયાર થાય એવા હતા નહીં, એટલે મેં કીધું ઠીક છે, થોડો સમય આ હર ખેતરની અંદરમાં ફેરો અને પછી આ ભોજન કરો. અને રાજન, શું વાત કરું, આ જ ખેતરની અંદરમાં હું કેટલાય વર્ષોથી મારા બાપ દાદાઓના વખતથી આ અમારું ખેતર છે, મારી પહેલા મારા પિતાજી, એમની પહેલા એમના પિતાજી, આ બધા જ ખેતરની અંદરમાં ખેતી કરતા હતા. અને રાજન, અને એ જ ખેતરની અંદરમાં હું કામ કરતો હતો, પરંતુ એમને જ્યારે હર લીધું, હજી અડધું ખેતર ખેડવાની અંદરમાં જે શરૂઆત કરી, ત્યાં અચાનક હરનો આગળનો અણીદાર ભાગ કોઈ પથ્થરની સાથે ટકરાયો અને જ્યાં ટકરાયો પથ્થરની સાથે, અને એના કારણે અંદરમાંથી પથ્થર ઉછળીને બહાર આવ્યો અને પથ્થર બહાર આવવાના કારણે અંદરમાંથી સોનાનો ચરુ પ્રગટ થયો, સોનાનું નિધાન પ્રગટ થયું. અને આ નિધાન પ્રગટ થવાના કારણે એટલા બધા પૈસા મારી પાસે આવી ગયા. રાજન, જ્યાં મેં આ નિધાન જોયું, મને તો એમ જ થયું કે આ નિધાન આ વ્યક્તિ લઈ જવાનો, એ વ્યક્તિ કહી શકશે. અને રાજન, હકીકતની અંદરમાં કહું ને તો ખેતર ભલે મારું હતું, મારા બાપ દાદાઓના વખતથી આ ખેતર હતું, આટલા બધા વ્યક્તિઓએ ખેતર ખેડ્યું, કોઈ દિવસ અંદરમાંથી નિધાન પેદા ન થયું, મારા જ વખતે કેમ પેદા થયું? એનો મતલબ એ થયો કે પુણ્યશાળી એ છે, એના જ પુણ્યથી આ નિધાન પેદા થયેલું છે. એટલે મેં તો કીધું, ભાઈ નિધાન તમે લઈ જાઓ, તમારું આ નિધાન છે, આ ચરુ તમારો છે, આ સુવર્ણ કલશ તમારો છે, આ ધન તમારું છે.
परंतु राजन हवा उत्तम व्यक्ति भगवान कक्षा ना हो ए व्यक्ति ये कीधु कि खेतर तमारू छे तमारा खेतर माती निधान पैदा थयु ले तमारू कहवाय। राजन आपको जान के हैरानी होगी जान के आश्चर्य होगा एक काणी कोड़ी अंदर माती लीधा वगर एक सुवर्ण नो सिक्को पण लीधा वगर मात्र मारा आग्रह थी भोजन स्वीकार्यु अने निष्पुरवर नी पति मानी छे कोई साधु और सन्यासी अकिंचनता सीधा मार खेतर माथी बार निकली गया। राजन अमे तो जोता रही गया अभा बनी गया आंख में चौधार आंसू पड़ी गया। आ व्यक्ति की उत्तमता ने जोया पछी आ व्यक्ति जीवन ना चरित्र ने जोया पछी अने आ बधीज बात जारे राजा ने खेडूत करे छे अने ए समय नी अंदर मा राजा पर आश्चर्यचकित बनी जाए राजा पर भाव विभोर बनी जाए। अरे आवु होई सके आ जमाना नी अंदर मा आवो पण व्यक्ति होई सके ज्या पैसा नी रोज बोलबाला ज्या पैसा नी रोज मारा मारी ज्या पैसा नी रोज खेंचताणी होय ज्या भाई भाईओ पैसा माटे झगड़ता होय अने एवा समय नी अंदर मा एक व्यक्ति आटली बधी उदारता बतावी सके अने राजा पण आश्चर्य पामी गयो। कदाच राजा पण विचारे छे कि ओली उत्तम व्यक्ति एना नसीब थी पैदा थयेलु आ निधान जो लईने गयो हो तो मने पण क्या खबर पड़वानी हती आ खेडूत पण शुं करी शकवानो हतो। राजाए पण मन में जुदो विचार कर्यो ओली उत्तम व्यक्ति जो आटली उत्तमता बतावी सकती होय तो हूँ तो राजा छु। राजाए खेडूत ने कीधु देख खेडूत तू मने कहवा माटे आव्यो तारी प्रामाणिकता मने गमी। आम हकीकत नी अंदर में राज्यना नियम तरीके राजधर्म तरीके तारा खेतर माथी उगेलू निधान पकेलू निधान मारू पड़ी सकाय परंतु पेली निष्पूर्वता नी प्रतिमा जेवी व्यक्ति जो तने धन आपीने गई छे तो मारे केवी रीते लई सकाय जा आ धन मे तने आप्यु पाछु सोप्यु आ बधानो मालिक तू गणाशे हवे आनी उपर तारी उपर कोई टेक्स नहीं लागे कोई कर वेरा नहीं लागे परंतु एक वार समझी राखजे आ उत्तम व्यक्ति ए तने धन सोप्यु छे एनु जोया पछी मने पण मन थयु मानो एने धन ने आचक्यु होत। आ कथा सांभळता सांभळता आपणे आमांथी एक मोरल शीखवा माटे मळे छे के उत्तमता पण चेपी छे जे अधमता चेपी होय छे ने एक व्यक्ति अधमता करे ने बीजो पण एना माटे अधमता करे तीजो पछी ए अधमता करे ए आखी चेनल चाले छे एवी रीते उत्तमता नी पण चेनल आगळ आगळ वधती जाय छे। एक व्यक्ति ये उत्तमता बतावी एक व्यक्ति ये सज्जनता बतावी एनु जोईने बीजी व्यक्ति ये बतावी एनु जोईने तीजी व्यक्ति ये बतावी अने आम करता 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 उत्तमता नी एक आखी परंपरा चाले उत्तमता नी आखी एक हार अमारा चाले। बस आज बात राजा ना जीवन नी अंदर मां बेसी गई के खेडूत तू मने प्रमाणिकता थी बतावा माटे आव्यो ओली व्यक्ति ये तने बधा ज पैसा जारे पाछा आपी दीधा छे तो मारे सेना माटे आ वस्तु लेवाय ऊपर तने आ धन पाछू सोंपू छू परंतु एक बात याद राखजे आवी उत्तम व्यक्ति ये तने आवा प्रसाद नी अंदर मां भेट नी अंदर मां तने आ वस्तु आपी छे तू तो धन्य भागी छे के तारा जेवा ने आवा श्रेष्ठ व्यक्ति नो आतिथ्य नो लाभ मळ्यो तारा खेतर नी अंदर मां एना पदार्पण थया। तू जे रीते वर्णन करे छे कोई उत्तम राजवंशनी अंदर में जन्मेली आ व्यक्ति हे अने धरती ने धन्य करवा आगर आगर निकलती हे आवा सत्पुरुषों दर्शन बहु नसीब होय तो ज मले भाग्य होय तो ज मले तने तो एनी सेवा करवानो मौको मल्यो सेवा करवानो प्रसंग मल्यो अने तने तो प्रसाद तरीके आ धन आपीने गया छे हवे जो एना जेवा श्रेष्ठ मानसे आ धन तने समर्पण कर्युं छे तो हूँ पण तने सोंपू छूं परंतु ते उत्तम पुरुषनुं नाम प्रख्यात थाय एवुं तारे करवुं। ए धन्य पुरुषनुं नाम शुं छे तेने पूछेलुं हतुं અને એનું નામ જે પૂછ્યું હોય તો તારે એને કહેતા રહેવાનું દુનિયાને કહેતા રહેવાનું કે આ ઉત્તમ વ્યક્તિ હતી। તારે ઓલા ખેડૂતે કીધું કે મેં ખાલી એટલું પૂછ્યું હતું કે આપનું શુભ નામ મને જણાવો અને એમને કીધેલું હતું કે મને દુનિયા ધન્યકુમાર તરીકે ઓળખે છે તું એ ધન્યકુમારનું નામ થાય એવું કરજે। અને રાજાનો આ શબ્દ રાજાનો આ આદેશ અને એના કારણે ઓલાએ આખા નગરની અંદરમાં ધન્યકુમારની કીર્તિ ગાવાની શરૂ કરી। લોકો પણ આશ્ચર્ય પામી ગયા અરે યાર નસીબદાર કહેવાય એના ખેતરની અંદરમાં આવી વ્યક્તિનું વાવવું એના અને ખેતરનું ખેડવું જો આપણા ખેતરમાં પણ આવી વ્યક્તિ આવે તો કેવા નિધાનો પ્રગટ થઈ જાય લોકોને એની ઈર્ષા થવા માંડી। પરંતુ પેલી વ્યક્તિ તો ધન્યકુમારને ક્યારે ભૂલવા ભૂલી શકે એવો જ હતો નહીં। યાદ રાખજો સુંદર ચહેરો ગમે ત્યારે ભૂલાઈ શકાય છે પરંતુ સુંદર ચરિત્ર જીવનમાં ક્યારેય પણ નથી ભૂલી શકાતું।
વારંવાર આપણને વ્યક્તિનું ચરિત્ર યાદ આવે, કેવી ઉત્તમતા, કેવી નિષ્ફળતા, કેવી હૃદયની વિશાળતા, કેવી એની ક્ષમા, કેવી એની ગંભીરતા. ગુણોનું આકર્ષણ જીવનની અંદરમાં ક્યારેય પણ ખતમ ન થાય. એક વખત ગુણો જીવનની અંદરમાં પેદા કર્યા, ઉત્તમતા જીવનમાં પેદા કરી, પછી કદાચ આપણી પાસે પૈસા પણ નહીં હોય, આપણી પાસે રૂપ પણ નહીં હોય. આજે જેટલી રૂપની માવજત થાય છે એટલી કદાચ જો ચરિત્રની માવજત થતી હોય. લગ્નની લગ્ન કરવાનો જ્યારે વારો આવે ત્યારે પરસ્પર એકબીજાના દેખાવ જ જોવાની અંદરમાં આવે. બસ જોડી જામવી જોઈએ. અરે યાર, એકાદ વખત જોડી ન જામી તો કદાચ ચાલી જાય, પરંતુ અંદરનું ચરિત્ર જોજો. ઉદારતા છે, સામાના ગુનોને માફ કરી દેવાની એની પાસે નમ્રતા છે, સામાના ગુનાઓને જતા કરી દેવાની સાહસિકતા એની પાસે છે. અને આવું જીવનમાં દેખાય તો જ એ વ્યક્તિના ગુણો આપણને જીવનની અંદરમાં આકર્ષાઈ શકે. મોટા ભાગે લગ્નના સંબંધો બાંધવાની અંદરમાં જાય ત્યાં માત્ર શિક્ષણ જોવાય, માત્ર રૂપ જોવાય, બહારનો લુક જોવાય અને ઘર વગેરે જોઈ શકાય છે, પરંતુ એની અંદરમાં રહેલી ચારિત્રશીલતા, એની અંદરમાં રહેલી વફાદારીતાનો ગુણ, એની અંદરમાં રહેલી કોઈ સંસ્કારિતા એને જોવાની અંદરમાં જાઓ તો ખબર પડે. અને આવું નથી જોવાતું. અને પછી ધીરે રહીને ધીરે ધીરે રૂપના ગિલિટ જ્યારે ઓછા થાય, રૂપનું આકર્ષણ જ્યારે ઓછું થાય, સૌંદર્ય જ્યારે ઘટે, અને એ પછી જે ઝઘડા સંઘર્ષો પેદા થાય છે. આ ધન્યકુમારનું ચરિત્ર બતાવે છે કે આ ધન્યકુમારને ઓલો ખેડૂત જિંદગીમાં ક્યારેય પણ નહીં ભૂલી શકે. અને રાજાનો તો આદેશ થયો એટલે એ વ્યક્તિ પોતાના ખેતરની આજુબાજુની અંદરમાં આખું એક નગર બનાવ્યું, અને એ નગરને બનાવ્યું અને નગરનું નામ આપ્યું છે ધન્યનગર, ધન્યપુર નગર. એ નગરનું નામ જ પાડી દીધું ધન્યપુર. અને રાજાને આ સમાચાર એને જણાવ્યા કે રાજન, આપના આદેશથી એટલું બધું અમાપ શનાપ ધન આપે પણ આપ્યું, ઓલા ધન્યકુમાર આપીને ગયા, અને એના કારણે મેં નવું નગર બનાવ્યું છે. રાજા નગરને જોવા માટે આવ્યો, ધન્યપુર તરીકે નગરને જાહેર કરવાની અંદરમાં આવ્યું, અને નગરમાં લોકોને જાહેરાત કરી કે આવા એક ઉત્તમ વ્યક્તિ અહીંયા આવેલા હતા. જોજો, ધન્યકુમાર તો આગળ નીકળી ગયા છે, ધન્યકુમાર તો આગળ ચાલી ગયા છે. ધન્યકુમારને એ પણ ખબર નથી કે પોતાની નિષ્ફળતાના કારણે પાછળ કેવા ચમત્કારો સર્જાયા છે, કેવી પાછળ ઉત્તમતાની હાર મારા પેદા થઈ છે. ધન્યકુમાર તો આગળ ચાલ્યા, અહીંયા એના નામનું નગર બની ગયું. શું પુણ્ય છે આ વ્યક્તિનું, કેવી અદ્ભુત કક્ષાની નિર્મલતાવાળું પુણ્ય પેદા કરેલું છે. અને ધન્યપુર નગર બની ગયું. અને રાજાએ એ દિવસે જાહેરાત કરી કે ખેડૂત, હવે આ ગામનો તું માલિક, આ ગામ મેં તને સોંપ્યું, આ ગામમાં જે પણ ઉપજ થાય એ તને સોંપી, પરંતુ તારે પણ ધન્યકુમાર જેવા ઉદારતાના કાર્યો કરવાના. એક ધન્યકુમારે નિષ્ફળતાથી ધન છોડ્યું તો રાજાએ પણ છોડ્યું, રાજાએ છોડ્યું તો એના નામનું નગર બની ગયું. અને નગરની સ્થાપના દિવસે જાહેરાત કરવાની અંદરમાં આવી કે આ નગરની અંદરમાં દરેક વ્યક્તિએ ધન્યકુમાર જેવું જિંદગી જીવવાની છે. ધન્યપુર નગરની અંદરમાં રહો તો ધન્યકુમાર જેવું ધન્ય જિંદગી જીવજો. માત્ર જોનારો એક જ ખેડૂત છે ધન્યકુમારને, પરંતુ લોકોના હૃદય ઉપર, લોકોની જીભ ઉપર, લોકોના માનસની અંદરમાં ધન્યકુમારનું નામ રમતું થઈ ગયું. ધન્યકુમાર તો આગળ ચાલી નીકળ્યા છે, મારવાના એક એક ખૂણે ખૂણાઓને ઉજાડતા આગળ વધે છે. ધન્યકુમારને એ પણ ખબર નથી કે મેં કરેલી ઉદારતાનું કેવું સુંદર પરિણામ આવી રહ્યું છે. બસ આજ ધન્યકુમારની નિષ્ફળતા, આજ ધન્યકુમારની ઉદારતા અને આજ ધન્યકુમારની વિશેષતા. અને એ જોયા પછી આપણે પણ એ જ વિચારવાનું છે કે આવી ધન્યકુમાર જેવી ઉદારતા આપણા જીવનની અંદરમાં પણ આવે. પરિવારની અંદરમાં ખેંચતાણ ચાલ્યા કરવાની. ધન્યકુમાર તો આગળ ને આગળ ચાલતા જાય છે, આગળ આગળ જંગલો, શહેરો, વનો બધાને નિહાળતા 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 એક એક નગરની અંદરમાં જતા જાય. જે પણ નગરની અંદરમાં જાય લોકોને એક વિશિષ્ટ વ્યક્તિ દેખાય, લોકોને એના તરફનું એક વિશિષ્ટ આકર્ષણ થાય. હવે ધન્યકુમાર આગળ વધે છે અને આગળ શું એક એક ઘટનાઓ બને છે, એના તો પગલે પગલે ઘટના છે, પગલે પગલે પ્રસંગો છે, પગલે પગલે નિધાર છે. આ પુણ્યશાળીની આ કથા આપણા મગજની અંદરમાં એક જ વાર ફિટ કરે છે કે પુણ્ય પેદા કરો, સુવિશુદ્ધ પેદા કરો, નિર્મલ પુણ્ય પેદા કરો. અને એવું પુણ્ય પેદા કરવા માટે તમારે ધર્મના શરણની અંદરમાં જવું પડશે, કારણ કે આવા ધર્મનું શરણું ધન્યકુમારે પકડેલું હતું, માટે એના જીવનની અંદરમાં આવી ઉત્તમતાની પરંપરાઓ પેદા થઈ. એનું નામનું આખું નગર બની ગયું છે ધન્યનગર, ધન્યપુર નગર. ખેડૂતો એની પ્રતિમા બનાવીને રોજ પૂજે છે.
धन्य कुमार ने खबर नथी के तमारी पाछळ तमे गया त्यां गड़े केवा केवा तमे चमत्कारों नी हार मारा सर्जीने गया छो। अने धन्य नगर नी अंदर मां लोको वसवा माण्या, लोको रहेवा माटे आवा माण्या, अने लोकोने एक ज वात खबर पड़ी के आ नगर बन्यु छे धन्यपुर नगर। एनी पाछळ आ धन्य कुमार नामना व्यक्तिनो एक बहु मोटो फाळो रहेलो छे। खेडूत बधाने के नवा आवनारा परिवारोने जो धन्य कुमार ने याद करवाना, आ नगर धन्यपुर बनेलू छे अने लोकोने धन्य कुमार नी उदारता नी वातो बतावे सांभळ्या पछी लोको पण विचार करे छे आपणे नानी उदारता न करी शकीए, अरे रिक्षा वाला साथे 5 रुपया माटे मारा मारी करी शकाय, बिजनेस करवानी अंदर मां निकळ्या अने बार्गेनिंग करी करीने झगड़ा वगैरह करवाना, तारे आ धन्य कुमार ने याद करजो। आखू निधान छोड़ीने चाली निकळ्या ए धन्य कुमार क्या, अने नानकडी चीज खातर फाइटिंग करवानी मारी तैयारी क्या, अरे रिक्षा वाला साथे झपाझपी करवानी, 7 भाजीवाला साथे भावना तालमेल करवाना, अने न थाय तो पछी मननी अंदर मां अनाप शनाप विचारो करवाना। तारे विचारजो के शुं धन्य कुमार नी कथा सांभळवा माटे हुं लायक छुं पण खरो, क्या धन्य कुमार नी उदारता के पोताना भाग्य थी निकेलू करोड़ो रुपया नू धन के जेमाथी आखू नगर वसी सके एटलू धन जारे भेट में आपीने गयो, अने हुं खाली डब्बा माटे फाटेला वस्त्रों माटे एक रिक्षावाड़ा माटे मामूली रिक्षावाड़ा माटे 5 रुपया माटे झगड़ो करीने बेसू छू, बस ए पोतानी जातने सवाल पूछो। हवे धन्य कुमार ना जीवन में आगळ शुं घटना बने छे ए वात आपणे आवती काले करीशुं। एज मंगल कामना मंगल भावना जीना गया बिल कई पण बोलायो होय तो मिच्छामि दुक्कड़म।